सेव एजुकेशन मा आपनो हार्दिक स्वागत छे। आजे आपणे भणीशु धोरण 10 सामाजिक विज्ञान मा पाठ 2 भारतनो सांस्कृतिक वारसो परंपराओ हस्त ने ललित कला नी अंदर भाग 7। जो बाळको तमे आ पुस्तक मेळवा मांगता होय सरस मजानो सुंदर चित्रो वाळो पुस्तक छे तो 9372-3850 आ मोबाइल नंबर पर जरूर संपर्क करजो। प्रश्न छे, भारतीय नाट्य कला नो परिचय आपो। भारतीय नाट्य कला मुख्यत्वे मनोरंजन साथे संस्कार आपती कला छे। खबर भारतीय नाट्य कला छे ते मनोरंजन मनोरंजन साथे संस्कार आपती कला छे, परंतु हवे आ नाट्य कला ने हवे चलचित्रो साथे आ संस्कार साथे नो जे संबंध छे तूटी गयो छे। आ अपने जे वात करी रिया छीए ए अपनी पौराणिक नाट्य कला विषे वात करी रिया छे। हमणाना जे आ फिल्मी चलचित्रो छे तेनी विषे अपने अहींया वात करी रिया नथी। नाटक नो संचालन करनार सूत्रधार अने रमूज वडे आनंद आपता विदूषक नी जोड़ी साथेना नाटको भारतीय नाट्य कला नी आगवी ओळख मेळवी छे। विदूषक एटले एवो व्यक्ति जे नाटक नी अंदर एक हास्यप्रद पात्र होय छे जेनुं काम रमूज करावानुं होय छे। भरत मुनि रचित नाट्यशास्त्र नाट्यकला क्षेत्रे अति प्रचलित छे। नाट्यकला रंगमंच पर दृश्य श्राव्य अने अभिनयना त्रिवेणी संगम साथे साक्षर निरक्षर अबाल वृद्ध एटले के बाल अबाल सौने मनोरंजन ने लोक शिक्षण करती भारत की प्राचीन कला छे। नाट्य कला में बधीज कलाओं संगम छे एटले के तेनी अंदर नृत्य कला पण आवी जाय छे, साथे मां संगीत कला पण आवी जाय छे। एवू वर्णवता भरत मुनि कहे छे के एवू कोई शास्त्र नथी, एवू कोई शिल्प नथी, एवी कोई विद्या नथी अने एवू कोई कर्म नथी जे नाट्य कला में न होय। एवू कोई शास्त्र शिल्प विद्या के कर्म नथी के जे नाट्य कला में न होय। भरत मुनिए रचेलू प्रथम नाटक नो कथा वस्तु देवासुर संग्राम हो। दरेक कोई पण नाटक होय के नाटक नी एक कथा वस्तु होय। कथा वस्तु एटले एनी स्क्रिप्ट। स्क्रिप्ट एटले के नाटक मां कोण कयुं पात्र भजवशे तथा कयुं पात्र केवा वाक्यो बोलशे अथवा केवा एना संवाद हशे, बराबर ए दरेक वस्तु पहेला लखी राखवामां आवे छे, तेने कहेवामां आवे छे पटकथा अथवा कथा वस्तु स्क्रिप्ट। अहीं भरत मुनिए रचेल प्रथम नाटक छे तेना कथा वस्तुमां शुं हतुं, देवासुर संग्राम। महाकवि भासे महाभारत आधारित कर्णभार पुरुभंग दूतवाक्यम एवा नाटकोनो वारसो आपणने आप्यो छे। महाकवि कालिदासना अभिज्ञान शाकुंतलम विक्रमोर्वशीयम मालविकाग्निमित्रम नाटको सौथी वधु जाणीती रचना छे। चलो हवे आपणे वारापरती एक एक नाटक अने नाट्यकला विशे अभ्यास करीए। पहेलो प्रश्न एमां छे, भवाई विषे टूंकी माहिती आपो। भवाई ए गुजरातनी आश्रे 700 वर्ष जूनी विशिष्ट प्रकारनी नाट्यकला छे। गुजरातनी 700 वर्ष जूनी विशिष्ट प्रकारनी नाट्यकला छे। शास्त्रकारो भवाईने भाव प्रधान नाटको कहे छे। शुं कहे छे? भाव प्रधान नाटको। भवाईनी शुरुआत असाईत ठाकर नामना व्यक्तिए करी हती। भवाईनी शुरुआत असाईत ठाकर नामना व्यक्तिए करी हती। खूब ओछा खर्चे लोक शिक्षण साथे मनोरंजन करती आ नाट्यकला ने सोलंकी युग दरमियान प्रोत्साहन मळ्यो हतो। खूब ओछा खर्चे लोक शिक्षण साथे मनोरंजन करती आ नाट्यकला ने सोलंकी युग दरमियान प्रोत्साहन मळ्यो हतो। मोटे भागे पड़दा वगर भजवाता नाटको, हळवी शैलीना रमूजो, मंगळ वाद्य સાથેના સંગીત પ્રધાન નાટકો તેમજ વિવિધ પ્રકારના વેશ જેમ કે રામદેવનો વેશ, ઝંડા ધોરણનો વેશ, ગજોડાનો વેશ આ બધી ભવાઈની મુખ્ય વિશેષતાઓ છે। ભવાઈ ભજવનાર ભવાઈઓ ભંગળ વગાડી
માતાજીની સ્તુતિ કરે છે. ભવાઈના વિષય વસ્તુમાં સામાજિક કુરિવાજોના પ્રતિકારનો પણ સમાવેશ થાય છે. ગુજરાતમાં કન્યા કેળવણી, બેટી બચાવો જેવા કાર્યક્રમો માટે રંગલા રંગલીના પાત્રો સાથે ભવાઈ નાટ્ય પ્રયોગો ભજવવામાં આવે છે. બાળકો, તમે કન્ફ્યુઝ તો નથી ને કે ભવાઈ એટલે શું? તો આપણા જે પિતા અને વડીલ હોય તે દરેકને ખબર છે કે ભવાઈ એટલે શું, જેને આપણે ગામથી ભાષામાં ભવાયા, રમવા આવ્યા એવું કહીએ છીએ. આ ભવાયા એ આવી વિશિષ્ટ પ્રકારની નાટ્યકલા લઈ એક ગામથી બીજા ગામ જતા અને ત્યાં તેઓ રામા મંડળ અને એવા વિશિષ્ટ નાટકો સમગ્ર આખી રાત ભજવતા અને લોકોને મનોરંજન પૂરું પાડતા. આ ફિલ્મો તો હવે આવી, પેલાના સમયમાં ભવાયા અથવા ભવાયાને જોવા માટે આખી આખું ગામ ભેગું થતું. હવે આપણે ગુજરાતના આદિવાસી નૃત્ય વિશે માહિતી મેળવીએ. ગુજરાતના આદિવાસીઓ હોળી અને અન્ય તહેવારોમાં, લગ્નોમાં દેવી દેવતાઓને ભજવવા માટે તેમજ મેળાઓમાં પોતપોતાની ઢબના નૃત્ય કરે છે. મોટા ભાગના નૃત્યો વર્તુળાકારે ફરતા ફરતા, ઢોલ અને રૂઢિ મુજબના મંજીરા, થાપી, તૂર, પાવરી અને તંબુરા વગેરે જેવા વાજિંત્રો સાથે થતા હોય છે. આગળ આપણે વાત કરીને કે નૃત્ય કલા એમાં બધી જ કલાઓનો સંગમ છે, જોયું ને? અહીંયા કેટલા બધી સંગીતના, કેટલા બધા સંગીતના સાધનો છે તેનો ઉપયોગ કરવામાં આવે છે. તેઓ નૃત્યની સાથે પોતાની સ્થાનિક બોલીમાં ગાન પણ કરતા હોય છે. આવા નૃત્યોમાં ચાળો નૃત્ય જાણીતું છે, તેમાં મોર, સ્કોલી અને ચકલી જેવા પક્ષીઓની નકલ કરવામાં આવે છે. ડાંગના આદિવાસીઓ માળીનો ચાળો તેમજ ઠાકરિયા ચાળો જેવા નૃત્યો કરે છે. ભીલ અને કોળી જાતિના આદિવાસીઓ શ્રમહારી ટીપ્પણી નૃત્ય કરે છે. તેમાં જાડી લાકડી નીચે લાકડાના ટુકડા જડીને તેને જમીન પર અથડાવી તાલ સાથે સમૂહ નૃત્ય કરવામાં આવતું હોય છે. તો બાળકો, આ દરેક નૃત્યોમાંથી કેટલાક નૃત્યોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી હશે, તમે તે નૃત્યો જોઈ શકો છો. ત્યારબાદનો પ્રશ્ન છે ગુજરાતના ગરબા અને ગરબી વિશેની સમજ આપો. હવે ઇન્ટરેસ્ટિંગ ટોપિક આવી ગયો છે, પણ ભણવામાં નહીં, કરવા. ગુજરાતના ગરબા અને ગરબી, ગરબો શબ્દ ગર્ભદીપ પરથી બન્યો છે, કે જેની અંદર આ એક ગરબો એટલે કે એક નાની માટલીની અંદર છિદ્રો હોય છે અને આ છિદ્રો વાળી માટલીની અંદર એક નાની હિંડોળી જેવું આકારનું એક પાત્ર મૂકેલું હોય છે, જેના પર એક નાનું એવું માટીનું કોળિયું મૂકેલું હોય છે જેમાં દીવો પ્રગટાવેલો હોય છે, તેને ગરબો કહેવામાં આવે છે. કોરેલા ઘડામાં દીવો મૂકી તેની ચારે બાજુ નૃત્ય કરવું અથવા ઘડાને માથા પર મૂકી વર્તુળાકારે નૃત્ય કરવું તેને ગરબો કહેવામાં આવે છે. પહેલાના સમયમાં પુરુષો આખી રાત સુધી આવા ગરબા લેતા હતા, જેમાં માથા પર એક નહીં પરંતુ ચાર ચાર જેટલા માટલા એક સાથે રાખેલા હોય છે અને માતાજીની સ્તુતિ કરવામાં આવે છે. હવેના જે આ ગરબા કહીએ છીએ તે ખરેખર ગરબા નથી, હવે માત્ર માતાજીનું આરતી સિવાયની પ્રવૃત્તિ એટલે કે માત્ર મનોરંજન બાકી રહી ગયું છે. આપણે માતાની સ્તુતિ કરવા માટે હવે નવરાત્રી ઉજવતા નથી. સમગ્ર ગુજરાતમાં નવરાત્રી આસો સુદ એકમથી આસો સુદ નવમી અથવા નોમ સુધી હોય છે અને ક્યાંક તો દશમ કે શરદ પૂનમ સુધી પણ ગરબા રમાય છે. નવરાત્રી એ આદ્યશક્તિ માં જગદંબાનો પવિત્ર તહેવાર છે. આ દિવસોમાં ગરબી ગુજરાતી સ્ત્રીઓ માતાજીના ગરબા ગાય છે. સામાન્ય રીતે ચોક કે મેદાનની વચ્ચે માતાજીની માંડવી મૂકી તેની વર્તુળાકારે ફરતા ફરતા તાલીઓના તાલે અને ઢોલના ધબકારે ગરબા ગાવામાં આવે, પરંતુ હવે આપણે સાથે ફિલ્મી તો અને માત્ર મર્યું મનોરંજન મૂકી દીધું છે. આપણે હવે ખરેખર જે ગરબા લઈએ છીએ તેનાથી ક્યારેય માતાજીની કોઈ પણ પ્રકારની સ્તુતિ થતી નથી.
ગરબામાં ગરબા ગોડાવનાર અને ઝીલનારા સૌ ઢોલના તાલે ગીત સ્વર અને તાલ મેળવી એક તાળી બે તાળી ત્રણ તાળી અને ચપટી સાથે હાથના હિલોળ સાથે ગરબા ગાતા હોય છે. ગરબામાં ગવાતી ગરબીનો સંબંધ મહદઅંશે શ્રી કૃષ્ણની ભક્તિ સાથે છે. ગુજરાતના ભક્ત કવિ દયારામે ગોપી ભાને શ્રી કૃષ્ણના પ્રેમની ભંગ ભરી ગરબીઓ રચી છે. એ ગરબીઓને ગુજરાતની સ્ત્રીઓના અંતને ગુંજતો કરી દીધો. ગરબા વિશે આનાથી પણ વિશેષ આપણે દરેક વસ્તુ જાણીએ છીએ, કારણ કે તે આપણો ગુજરાતનો રંગીલો તહેવાર છે. ત્યારબાદ આપણે ભણીશું રાસનો પરિચય. આપો રાસ એટલે વર્તુળાકારે ફરતા ફરતા નૃત્ય સાથે ગાવ. શ્રી કૃષ્ણ ભગવાને ફક્ત નરસિંહ મહેતાને રાસ લીલા બતાવી હતી એવો એક પ્રસંગ ખૂબ જાણીતો છે. ગુજરાતમાં મુખ્યત્વે નવરાત્રિ અને જન્માષ્ટમીમાં જન્માષ્ટમીના તહેવારોમાં લોકો રાસ દાંડિયા રાસ એ રાસનો એક પ્રકાર છે. કેટલાક લોકો માથે ગાગર કે ભંડો મૂકીને પણ રાસ રમતા હોય છે. સમાજમાં વૈષ્ણવ સંપ્રદાયની વ્યાપક અસર થતા રાસ વધારે લોકપ્રિય બન્યા છે. રાસ રમવા સ્ત્રીઓ ભરત ભરેલા ચણિયા ચોળી અને પુરુષો કેડિયા ધોતીનો પોશાક પહેરે છે. આવા સાંસ્કૃતિક પોશાક સાથેના રાસ ગરબા જોવાનો એક અલગ લહાવો હોય છે. ત્યારબાદનો પ્રશ્ન છે ગોફ ગુંથન નૃત્યનો પરિચય આપો. ગોફ ગુંથન નૃત્ય. ગોફ ગુંથન નૃત્યમાં લોકો ઢોલના તાલે નૃત્ય કરે છે. માંડવો થાંભલો કે વૃક્ષ સાથે આવી રીતે દોરી બાંધી દેવામાં આવે છે અને આ જે દોરી બાંધવામાં આવે છે તેની સાથે એક હાથમાં દોરીના છેડાને પકડી અને બીજા હાથમાં દાંડીઓ પકડી લોકો આ એક ધરી આસપાસ આવી રીતે ગોળ ફરી અને તેને વળ ચડાવે છે. વળી પાછા ઊંધા ગોળ ફરી તે વળ કાઢે છે. આ રીતે રેલ આકારે એક અંદર એક બહાર એમ ગોળ ફરતા જઈ ગૂંથણી બાંધે છે અને છોડે છે. આ રીતે તેઓ ગોફ ગુંથન નૃત્ય કરતા હોય છે. નૃત્યના આગળના પ્રકારો આપણે હવે પછીના વિડીયોની અંદર જોઈશું. સામાજિક વિજ્ઞાનનું આ સુંદર પુસ્તક જો બાળકો તમને ગમ્યું હોય અને ચિત્રો સાથે ભણવાની ખૂબ મજા આવતી હોય તો તમે આ બુક મેળવવા માટે 9274-3850 આ મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. આ સાથે સેવક એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં જો તમને ઘણું બધું શીખવા મળતું હોય તો અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરજો અને જો તમે સબસ્ક્રાઇબ કરી લીધી હોય તો વધુમાં વધુ શેર કરજો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ. વંદે માતરમ.